हेलो दोस्तों, वेलकम टू ट्रांजिएंट एकेडमी। तो फ्रेंड्स, आशा રાખું છું તમે બધા મજામાં છો, મસ્ત છો। તો फ्रेंड्स, પાવર સિસ્ટમની લેક્ચર સિરીઝ આપણે સ્ટાર્ટ કરી દીધી, બરાબર। આની પહેલા આપણે ઘણા બધા પાવર સિસ્ટમના લેક્ચર સ્ટાર્ટ કર્યા, બરાબર। લેક્ચર મેં અપલોડ કરી દીધા છે। તો એ લેક્ચર્સ જો તમે ન જોયા હોય તો વન બાય વન પહેલેથી લઈને છેલ્લે સુધી તમે લેક્ચર જોતા હો, જેથી તમારું એક પ્રોપર નોટ્સ બનતી જાય અને એક તમારા પ્રોપર લેક્ચરની એક સિરીઝ બનતી જાય। ઓકે, હવે આ લેક્ચર્સની અંદર આપણે શરૂઆત કરશું વેરિયસ સિસ્ટમ ઓફ પાવર સિસ્ટમ। ત્યાર પછી તમે જે થંબનેલમાં જોયું હતું કે કમ્પેરિઝન ઓફ કંડક્ટર મટીરીયલ ઓવરહેડ સિસ્ટમ, બરાબર। એમાં આપણે ડીસી 2 વાયર સિસ્ટમ આ વિડિયોની અંદર ચર્ચા કરતા જશું, બરાબર। પછી હરેક વિડિયોની અંદર એક એક બે બે સિસ્ટમની આપણે ચર્ચા કરતા જશું, કમ્પેરિઝન કરતા જશું, બરાબર। પહેલી વસ્તુ તો એ છે તો કે આપણે વેરિયસ સિસ્ટમ ઓફ પાવર ટ્રાન્સમિશન, બરાબર। ટ્રાન્સમિશન પાવર ટ્રાન્સમિટ કરવા માટે અલગ અલગ પ્રકારની સિસ્ટમ છે। તો કે કેટલા પ્રકારની કેટલી સિસ્ટમ છે? તો કે જો ડીસી સિસ્ટમ હોય ને તો ડીસી ની અંદર છે ડીસી 2 વાયર સિસ્ટમ, ત્યાર પછી ડીસી 2 વાયર મિડ પોઈન્ટ અર્થેડ સિસ્ટમ અને ત્રીજા નંબરની છે ડીસી 3 વાયર સિસ્ટમ, બરાબર। આ ત્રણ સિસ્ટમ છે ડીસી ની અંદર 2 વાયર મિડ પોઈન્ટ અર્થેડ અને 3 વાયર સિસ્ટમ। ત્યાર પછી સિંગલ ફેઝ એસી સપ્લાય હોય, એસી સિસ્ટમ હોય તો એના માટે સિંગલ ફેઝ 2 વાયર સિસ્ટમ, સિંગલ ફેઝ 2 વાયર વિથ મિડ પોઈન્ટ અર્થેડ સિસ્ટમ અને સિંગલ ફેઝ 3 વાયર સિસ્ટમ। આ ત્રણ છે એસી ની સિસ્ટમ છે, બરાબર। સિંગલ ફેઝ 2 વાયર સિસ્ટમ, સિંગલ ફેઝ 2 વાયર વિથ મિડ પોઈન્ટ અર્થેડ સિસ્ટમ, સિંગલ ફેઝ 3 વાયર, ઓકે। ત્યાર પછી જો 2 ફેઝ એસી સિસ્ટમ હોય તો 2 ફેઝ ની અંદર 2 ફેઝ 4 વાયર સિસ્ટમ અને 2 ફેઝ 3 વાયર સિસ્ટમ, 2 ફેઝ 4 વાયર, 2 ફેઝ 3 વાયર અને 3 ફેઝ સિસ્ટમ હોય તો 3 ફેઝ એસી ની અંદર 3 ફેઝ 3 વાયર સિસ્ટમ અને 3 ફેઝ 4 વાયર સિસ્ટમ। આ આટલી ઓવરઓલ તમે જુઓ તો 10 આપણી પાસે સિસ્ટમ છે વેરિયસ સિસ્ટમ ઓફ પાવર ટ્રાન્સમિશન, બરાબર। હવે આમાંથી કઈ બેસ્ટ છે એ જાણવા માટે આપણે કમ્પેરિઝન ઓફ કંડક્ટર મટીરીયલ કરીએ છીએ, બરાબર। કે જેને લીધે શું થશે કે ભાઈ આપણે કંડક્ટરના મટીરીયલનું કમ્પેરિઝન ઓવરઓલ કોસ્ટ આપણને ઓછી આવે તો એનાથી આપણને ખબર પડે કે ભાઈ આમાંથી સૌથી બેસ્ટ મેથડ કઈ છે, બરાબર। બધાયના પોતાના ફાયદા ગેરફાયદા કંઈક ને કંઈક છે, એટલે એના માટે આપણે જો કમ્પેરિઝન કરશું તો તમને આઈડિયા આવતો જશે કે ભાઈ કઈ રીતના આપણે કઈ બેસ્ટ મેથડ છે અને આમાંથી જે કમ્પેરિઝન છે એમાંથી ક્યારેક દાખલા છે અને કંઈક ને કંઈક આપણે એક્ઝામની અંદર આના એમસીક્યુઝ છે એક્ઝામની અંદર પૂછાતા હોય છે, બરાબર। હવે સૌથી પહેલા નંબરનો પોઈન્ટ જુઓ તો કે કમ્પેરિઝન ઓફ કંડક્ટર મટીરીયલ ઇન ઓવરહેડ સિસ્ટમ ની અંદર પછી આપણે અંડરગ્રાઉન્ડ સિસ્ટમ નું પણ આપણે સેમ એઝ ઇટ ઇઝ આવી રીતના કમ્પેરિઝન કરવાનું છે, બરાબર। હવે આમાં ચાર પોઈન્ટ છે, ચાર આપણે ધારણા લેવાનું છે અથવા એક્ઝમ્પશન લેવાના છે, બરાબર। કે ભાઈ સેમ પાવર ટ્રાન્સમિટેડ ટુ ઈચ સિસ્ટમ, તો આ 10 સિસ્ટમ ની અંદર પાવર કેવો સેમ ટ્રાન્સમિટ થશે, ડિસ્ટન્સ L મીટર ઇઝ સેમ। આ 10 સિસ્ટમમાં કોઈ પણ એક સિસ્ટમ છે તો બધી સિસ્ટમ જ્યારે આપણે કમ્પેરિઝન કરશું બધી સિસ્ટમના ડિસ્ટન્સ સરખા હશે। પછી લાઇન લોસીસ આર સેમ, લોસીસ પણ સરખા થતા હશે અને VM મેક્સિમમ વોલ્ટેજ આર સેમ ઇન ઈચ કેસ, બરાબર। દરેક કેસની અંદર મેક્સિમમ વોલ્ટેજ સરખા હશે, બરાબર। તો આ રીતના આ ચાર એઝમ્પશન છે, ચારે ચાર એઝમ્પશન સાથે આપણે આ બધી જ મેથડને એકબીજા સાથે મતલબ DC 2 વાયર સાથે આપણે વન બાય વન એક મેથડ એકને રેફરન્સ લેશું, બધાય સાથે વન બાય વન કમ્પેરિઝન કરતા જશું, બરાબર। એટલે ઓવરઓલ તમે જુઓ તો 10 મેથડ છે, 10 મેથડ એટલે આપણે 10 આપણે અલગ અલગ સૂત્રો સાબિત કરવાના છે, બરાબર। ત્યાર પછી આ ઓવરહેડ ની થશે, પછી સેમ એઝ ઇટ ઇઝ અંડરગ્રાઉન્ડ ની થશે। આ બધું એક પાવર સિસ્ટમ નું બેઝ છે ને આ બધું આપણને વ્યવસ્થિત રીતે આવડતું હોવું જોઈએ, ઓકે। આનો સ્ક્રીનશોટ લેવો હોય તો સ્ક્રીનશોટ લઈ લ્યો, ઓકે ફ્રેન્ડ્સ। તો હવે આપણે DC 2 વાયર સિસ્ટમ આગળ ચર્ચા કરીએ, ઓકે ફ્રેન્ડ્સ। તો આગળના વિડિયોમાં આપણે જોયું કે ભાઈ કેટલા પ્રકારની પાવર ટ્રાન્સમિશનની સિસ્ટમ છે, બરાબર। અને એ ઉપરાંત આપણે એને કમ્પેરિઝન શું કામ કરવી જરૂરી છે ને કમ્પેરિઝન કરવા માટેના એઝમ્પશન શું છે, બરાબર। હવે અહીંયા આપણે ચર્ચા કરશું DC 2 વાયર સિસ્ટમ, બરાબર। આ પહેલા નંબરની સિસ્ટમ છે, બરાબર। આ સિસ્ટમને પછી બીજી અલગ અલગ સિસ્ટમો સાથે સરખાવતા જાશું, બરાબર। હવે તો કે અહીંયા DC 2 વાયર સિસ્ટમ તમને આપેલી છે, અહીંયા કરંટ I1 ફ્લો થાય છે અહીંયા, બરાબર। સેમ એઝ ઇટ ઇઝ અહીંયા મેક્સિમમ વોલ્ટેજ આપણે કીધું હતું કે મેક્સિમમ વોલ્ટેજ લેવાના છે। આ વાયરનો એરિયા A1 આને કીધું આપણે એરિયા A1। પહેલા નંબરની સિસ્ટમ છે એટલે બધું 1 1 1 એવી રીતના આપણે લેતા જશું। VM બરાબર મેક્સિમમ વોલ્ટેજ છે, પાવર એટલે પાવર ટુ બી ટ્રાન્સમિટેડ છે, પાવર ઇઝ ઇક્વલ ટુ VM બાય I1 છે, બરાબર। લોડ કરંટ શું થશે I1 ઇઝ ઇક્વલ ટુ પાવર ડિવાઇડેડ બાય VM, તો R ઇઝ ઇક્વલ ટુ રો L ડિવાઇડેડ બાય A1, બરાબર। આપણે આ રેઝિસ્ટન્સ નું સૂત્ર છે આપણે હમણાં કામ આવશે, એટલે R ઇઝ ઇક્વલ ટુ રો L બાય A, ઓકે। રો L બાય A છે પણ આ પહેલા નંબરની સિસ્ટમ છે એટલે આપણે 1 1 કન્સિડર કરતા જઈએ છીએ। સૌથી પહેલા આપણે વોલ્યુમ ઓફ કંડક્ટર મટીરીયલ ફાઇન્ડ કરવા માટે તો કે પાવર લોસ ફાઇન્ડ કરવો જોશે। તો કે પાવર લોસ ઇઝ ઇક્વલ ટુ પાવર લોસ W ઇઝ ઇક્વલ ટુ I1 સ્ક્વેર R1। પહેલા નંબરની સિસ્ટમ છે એટલે I1 સ્ક્વેર R1 લખશું, બે કંડક્ટર છે એટલે આપણે લખશું 2 I1 સ્ક્વેર R1, 2 I1 સ્ક્વેર R1, ઓકે।
હવે 2 એને ગુણ્યા I1 બરાબર શું છે તો કે અહીંયા જો પાવર ના છેદમાં Vm છે તો પાવર ડિવાઇડેડ બાય Vm હોલ સ્ક્વેર અને R1 બરાબર આપણે શું લીધું હતું rho L બાય A1 બરાબર તો rho L ડિવાઇડેડ બાય A1 ઓકે હવે તો કે 2p² rho L ડિવાઇડેડ બાય Vm A1 ઇઝ ઇક્વલ ટુ અહીંયા આપણે W લખતા જઈએ બરાબર તો હવે એરિયાને સૂત્રનો કરતા બનાવશું તો A1 ઇઝ ઇક્વલ ટુ 2p² rho L ડિવાઇડેડ બાય VMW આ આપણને ક્રોસ સેક્શનલ એરિયા મળી ગયો ક્રોસ સેક્શનલ એરિયા બરાબર A1 ઇઝ ઇક્વલ ટુ 2p² rho L ડિવાઇડેડ બાય VM સોરી અહીંયા VM સ્ક્વેર થઈ જશે બરાબર અહીંયા VM સ્ક્વેર થઈ જશે બરાબર કારણ કે બેયનો સ્ક્વેર કરવાનો છે એટલે VM પણ સ્ક્વેર આવશે ખાસ યાદ રાખજો બરાબર તો A1 બરાબર 2p² rho L ડિવાઇડેડ બાય VM સ્ક્વેર W આટલું ક્લિયર હવે આપણે વોલ્યુમ ઓફ કંડક્ટર મટીરીયલ ફાઇન્ડ કરવાનું છે વોલ્યુમ ઓફ કંડક્ટર બરાબર તો વોલ્યુમ ઓફ કંડક્ટર કઈ રીતના ફાઇન્ડ કરશું તો કે એનું સૂત્ર આપણને આવડે છે એરિયા ઇન્ટુ લેન્થ બે કંડક્ટર છે એટલે આપણે અહીંયા બે વડે ગુણાવી દઈશું એટલે 2AL વોલ્યુમ ઓફ કંડક્ટર મટીરીયલ બરાબર તો કે 2 એને ગુણ્યા એરિયા ને એટલે કે અહીંયા A1 આવી જશે A1 જે છે તો 2p² rho L ડિવાઇડેડ બાય VM સ્ક્વેર W અને અહીંયા L ગુણાઈ જશે 2 ગુણાઈ જશે તો આપણને આન્સર મળશે 4p² rho L સ્ક્વેર ડિવાઇડેડ બાય VM સ્ક્વેર W હવે આ જે મળ્યું છે એ વોલ્યુમ ઓફ કંડક્ટર DC2Y સિસ્ટમ નું મળ્યું છે આને આપણે એઝ અ રેફરન્સ તરીકે લેશું આના બરાબર આપણે k ધારી લેશું બરાબર કારણ કે આગળની બધી જગ્યાએ સિસ્ટમમાં આ આખું સૂત્ર લખો એની જગ્યાએ ડાયરેક્ટ આપણે k લખી લેશું તો k બરાબર ખાસ આપણા મગજમાં યાદ રાખવાનું છે 4p² rho L સ્ક્વેર ડિવાઇડેડ બાય VM સ્ક્વેર W ઓકે એટલે આને આપણે એઝ અ રેફરન્સ તરીકે લેશું ને બધી સિસ્ટમને આની સાથે સરખાવતા જશું ઓકે ફ્રેન્ડ્સ તો ખાસ વોલ્યુમ ઓફ કંડક્ટર મટીરીયલ આપણને આ મળ્યું છે બરાબર વન બાય વન પાછું આપણે એક વખત રિવિઝન જોઈ લઈએ તો કે આપણે આ DC2Y સિસ્ટમ તમને આપેલી છે બરાબર પાવર ઇઝ ઇક્વલ ટુ VI તો કે I1 બરાબર પાવર ના છેદમાં VM બરાબર તો R ઇઝ ઇક્વલ ટુ rho L બાય A સૌથી પહેલા આપણે પાવર લોસ ફાઇન્ડ કરો એરિયાના સૂત્રનો કરતા બનાવો ને વોલ્યુમ ઓફ કંડક્ટર આ બધાયમાં સેમ મેથડ ફોલો થવાની છે પાવર લોસ ઇઝ ઇક્વલ ટુ W બરાબર 2I1 સ્ક્વેર R1 તો W ઇઝ ઇક્વલ ટુ 2 P ના છેદમાં VM હોલ સ્ક્વેર rho L બાય A બરાબર તો W ઇઝ ઇક્વલ ટુ 2p² rho L ડિવાઇડેડ બાય VM સ્ક્વેર A1 એરિયાના સૂત્રનો કરતા બનાવો તો A1 ઇઝ ઇક્વલ ટુ 2p² rho L ડિવાઇડેડ બાય VM સ્ક્વેર W છેદમાં જશે ને એરિયા અંશમાં આવી જશે બરાબર સામેની તરફ હવે વોલ્યુમ ઓફ કંડક્ટર તો કે 2AL બરાબર તો 2 એટલે કે 2 એને ગુણ્યા 2p² rho L ડિવાઇડેડ બાય VM સ્ક્વેર W અને એને ગુણ્યા L ગુણાશે 2 ગુણાશે તો 4p² rho L સ્ક્વેર ડિવાઇડેડ બાય VM સ્ક્વેર W એના બરાબર આપણે કે ધારી લઈએ છીએ એટલે બીજી સિસ્ટમમાં આપણને સહેલાઈ પડે આ મળ્યું આપણને વોલ્યુમ ઓફ કંડક્ટર DC2Y સિસ્ટમ ક્લિયર આનો સ્ક્રીનશોટ લેવો હોય તો સ્ક્રીનશોટ લઈ લો ઓકે ફ્રેન્ડ્સ તો આ વિડિયોની અંદર આપણે DC2Y સિસ્ટમ જોઈ ઓકે નેક્સ્ટ વિડિયોની અંદર આપણે એક બે સિસ્ટમ જોતા જશું જેથી કમ્પેરીઝન આપણને જલ્દી કમ્પ્લીટ થતી જાય ઓકે આમાં તમને કઈ ક્વેશ્ચન હોય તો તમે કમેન્ટની અંદર લખી શકો છો બરાબર સાથે સાથે નોટ્સ બનાવતા જાજો જેથી તમારો એક મસ્ત પાવર સિસ્ટમનો ચોપડો બનતો જાય વ્યવસ્થિત રીતે તમારે પ્રોબ્લેમ ના આવે ઓકે થેન્ક યુ ફોર વોચિંગ ધીસ વિડિયો ફ્રેન્ડ્સ લાઈક કરો શેર કરો સબસ્ક્રાઇબ કરો ટ્રાન્ઝિયન્ટ એકેડમી